એક જગ્યાએ એક પાર્ટીનો ફોન આવ્યો હોય ને તે જવાનું છે જન વાળવા કઈ ના એ બાપડા ફોન કર્યું હવે 4 દાડે પણ સારું નવરાય જ નહીં બાધા વાળવા હોય જઈએ પ્યાણે જઈએ પૂછાણવામાં ટાઈમ જ મળતો નહીં કાંક તો મોડું થઈ ગયું હોય ત્યાં તો પહોંચી જવા દે નહીં જને એવો પાવ કજાળ બહુ તો આમ તોફાન કરી રહ્યો મારા સિવાય ઠા પડે એવો જ નહીં કઈક ભૂવા આવી જાય કેટલાય દોરા ધાગા કરાવે ને વાયણ વાળે પણ મેળ જ નહીં આવતો આ તો જઈને જનને શીશામાં પૂછ દેવો સારું મોડું થઈ ગયું બહુ ખટકો રાખીને જવા દે એ અમરા ચીકા ડીમરા ચીકા ભમ્મો રડી રે પેલા ખેપટા ભાઈને બહુ નાચ ભમ્મો રડી રે દે મારું આવું તો મને લાગે તો હોય હો કોઈ આવતી નહીં આજુબાજુ ભૂરાભાઈ જય માતાજી જય માતાજી બુઆજી જય માતાજી જય માતાજી તો હડ્યા અડધી રાતના આ ખેતર ગયો તો ઓવા પેલા ભૂંડ આવે ને તે હો રાખવા ગયો તો બરોબર પણ હારી રાતી લાગતી હતી મને બીક તે બહુ વાર રાખવી પડે અત્યારે તો ઘેર હેડ્યો હો બગાડ કરવો જ કરી આ મારે એક પાર્ટીનો ફોન આવ્યો જન વાળવા જવાનું 4 દાડે બાપડા ફોન કરીને મેળો જ નતો આવતો અને એમની એ જન હિન્દી બોલે અંગ્રેજી બોલે હિન્દી જબરજસ્ત જાણે કોઈ વાત જ ના પૂછો ખતરનાક એ તમે રાતના 12 ફરશો ને મોડી રાતના ના હું તો હવે ઘેર જઈને ખટકાઈ હુઈ જો ઘેર જઈને સરસ મજાનું એક ગોદડું લઈને હુઈ જો હા લેડો મારે મોડું થાય મુએ જઉં તા લેડો આવજો જય માતાજી જય માતાજી આ ભુવાજી રે દાળ હુઈ રહેવું હે બપોરે લહાટ ના તારે જન વાળવા કીધું આ દુઃખ લઈને ઘેર આવું અને આ બધું વાયણું બધું ઘેર આવે અને પેલો જન તો એને ભૂખા કાઢ નાખશે પેલા વાયને તો વહાણ થવાનું હોન મન તો જવા દે ઘેર રે તારી જિંદગી જવાની અને નથી રે રેવાની એ ચતુર જોજે રે તારી જિંદગી જવાની અરે ભજન ગઈ તો કંટાળ્યા ભજન આખો દાડો ભજન શું વાત કર્યો જોજે રે તારી જિંદગી જવાની જોજે રે તારી જિંદગી જવાની અલ્યા ચતુર નથી રે રેવાની એ તો જતી રે રેવાની જોજે રે તારી જિંદગી જવાની હાલજી રાતે ભજન ગઈ તો કંટાળી જા અને જિંદગી રહેવાની નહીં કે જવાની ના રે ના ગયના થઈ જા ખબર ના પડી લ્યો ગઈ છે હવે તો ઘેર જઈને ઊંઘવું પડશે એટલે ચતુરભાઈ જય ગુરુ મહારાજ તો હેડ્યા આ ભજનમાં હેડે આવીએ ભજનમાં જવું હજુ પોક્યા નહીં બગાવવા આવું બોલો ના ભગવાનનું નામ લેવું હે ને સાચી એ વાત સારું કામ સાચી બરાબર સો સુખ શાંતિ ભજનમાં જઈને આવો હો આ હેડ તમે ચો ઉપડ્યા હતા હું જોતો એક જગ્યાએ બરોબર ત્યાં રાવણામ જોતો તો મોડું થઈ ગયું બરોબર ત્યાં જવું ઘેર કશો વાંધો નહીં ચલો એ જય હારું. ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ સારું હેડો હા ઘણું મોડું થઈ ગયું ને હવે તો અંધારું ખાસું થઈ ગયું પણ આપણો તો બીક લાગે આપણે તો છીએ ભુવા ટાઈગર ઝોન માતા આવજે અમારી કાળી રાતની મારી રાત દાડાનો હંગાથ મારી માતા આવજે ડાભન જમણો પડખર રહેનારી માતા આપણો તો કોઈના બાપની બીક કદી ભુવાને નહીં પીવાના નહીં એટલે હળો આપણે તો જઈએ જનવાળવા ખાસ તો કોઈ મજા આવી જઈએ જનવાળી ફટ દઈને આવતો તો કાઠું પડ્યું જ નહીં આપણા જોડે માતા ખાઈ જાય એટલે તો બીવાના આવે હા ભગત બેલા બુઆ હા તો જઈએ અત્યારે અડધી રાતના આ ભજનમાં જ્યાં તા બોલો એવું તમે ચો જી આયા હાલજી તમે ના આ એક જન વાળવા જો તો વાડીને આવું હે તાણ ધનવાજી આયા તમારું કોમ નહીં પાછો જનબન જોવાનો એ કોમ નહીં આટલામ જગ્યા પવિત્ર લાગે મને તો આ જગ્યા હારી આટલા વિધિ કરી દે આજે પ્રગટ થાવ આયા, મારા બંકા આયા
પહેલા તો મને એ જવાબ આપો, તમે જન કેમ થયા? હું તમને વાળી લાવ્યો, જન થયા કેમ તમે? हमारी कहानी बहुत दर्द भरी है। કેમ કેવી? તમારી વેદના તો જણાવો મને. हमें ઉડાડો રે બેન રમતો તો દાડો માથા વાજો મરી ગયો એમાં મુધાંડો અને મને મને જોબ ના આલ્યો એટલે હું જાન થયો। હવાની કોઈ વેદના છે કોઈ? ને બે દાડો તો હંગાટ લઈને ફરો. ભળો મારા બંકાઓ, ભળો પેલા તમે બે જણ. बोलो તમે બે દાડો તો હંગાટ લઈને ફરો, એ તો કોઈ સમજાતું જ નહીં. हम टूर्नामेंट जमने के लिए इंग्लैंड गए थे। વિદેશ વિદેશ हाँ, इसलिए ये बंदा इंग्लिश बोल रहा है। શું બોલે સમજણ પડતી નહીં. ये बोल रहा है उसको दड़ो बैट रमने का है। આ હિન્દી બોલે છે, અંગ્રેજી બોલે. તમે શું કહે છે હવે ખબર શું પડે છે? ખબર પડતી નહીં. તરખેણ થઈને ઊભી રહી છે. આ તમને મેં વાદો કર્યો તો તમને ખબર છે ને? अच्छी तरह से पता है। વાત કરી હતી તો તમને ખબર હશે ને? वो छोटा है हमने भी कुछ वादा किया था आपसे। ખબર છે, ખબર છે. क्या? તમને કોમ બતાવવાનું? हम 1 मिनट भी नवरे नहीं बैठेंगे। વાંધો નહીં, કોમ બતાવી દે. કાલ હવાનો દાડો છે એટલે. मिस्टर पिटी है मिस्टर पिटी का कौन करेगा આ જન ચમ આવું છે સમજણ પડતી નહીં. उसको बीड़ी पीने की है। ઉસને કહેતા હો. हाँ, बीड़ी बीड़ी। તોફાની લાગે, તોફાની આવી. हाँ, હા, ચૂપ ચૂપ ચૂપ. લે, બકરા લા, પિયા લાવો પછી. એક મિનિટ, તમારું નામ ક્યાં હે પેલા બતાવો. તેરા તેરા નામ ખજુરિયા લો તમારા પિયાલા. આ બે ખાનાઓ બહુ વકર્યા, કોઈનો વિધિ કરી નાખવી પડશે. પાછા બાટલામાં પૂરી દેવા પછી. આવી જાઓ બાટલામાં, આવી જાઓ. ઘેર લઈ જતો રહું તો કોમ કરાય કરવું વાન જોડે.